માર્કમાં પૂછાય તો બે પ્રકારોના નામ લખવાનું. કયા બે પ્રકારો છે? શાબ્દિક પ્રત્યાયન અને અશાબ્દિક પ્રત્યાયન. તો ચાલો આપણે ભણીએ પ્રત્યાયનનો પહેલો પ્રકાર એટલે કે શાબ્દિક પ્રત્યાયન. શાબ્દિક પ્રત્યાયન કોને કહેવાય? તો જે પ્રત્યાયનની અંદર ભાષાના મૌખિક કે લેખિત સંકેતોનો ટૂંકમાં મોઢેથી કહે અને લખે ટૂંકમાં શબ્દોનો જેમાં ઉપયોગ થાય છે આને કહેવાય શાબ્દિક પ્રત્યાયન. આગળ ટૂંકો પ્રશ્ન છે, શાબ્દિક પ્રત્યાયન કોને કહેવાય જેમાં ભાષાના મૌખિક કે લેખિત શબ્દોનો ઉપયોગ થતો હોય અને શાબ્દિક પ્રત્યાયન કહેવાય. કઈ કઈ બાબતો આવે? અક્ષરો, વિરામ ચિહ્નો, આંકડા વગેરે, આ બધું શાબ્દિક પ્રત્યાયન છે. શાબ્દિક પ્રત્યાયનની અંદર આ ઉપરાંત ઉચ્ચારણની તીવ્રતા, તીવ્ર ઉચ્ચારણ કરો છો તો ખબર જ પડી જાય કે તમે ગુસ્સાની અંદર છો એવું સાબિત થાય. શબ્દોની પસંદગી, કેવા શબ્દ વાપરો છો, કદ, અવાજ, આરોહ અવરોહ સાથે બોલવું, આ બધું શાબ્દિક પ્રત્યાયનની અંદર આવે છે. ઉપરાંત તીવ્રો અવાજ તમે કાઢો તો ખબર પડી જાય કે ફરિયાદનું સૂચન કરે છે. શાંત નીચો અવાજ કાઢશે, ધીમો અવાજ કાઢશે તો સમાનતા, સમજણ અને સંતોષ સૂચવે છે. દાખલા તરીકે કુશળ અભિનેતાઓ શું કરે? તો યોગ્ય શબ્દનો ઉપયોગ કરી, યોગ્ય આરોહ અવરોહ સાથે બોલી અને પછી પોતાની કળા એવી રીતે રજૂ કરે છે જેથી સામેની વ્યક્તિ છે એને આકર્ષી શકાય છે. આ કયું શાબ્દિક? એમાં બધા જ શબ્દ છે એનો ઉપયોગ, વિરામ જેનો, આંકડા કહેવાય. જે શાબ્દિક વસ્તુ છે તમે જે ભણો છો એ શાબ્દિક પ્રત્યાયન જ છે, આને કહેવાય શાબ્દિક પ્રત્યાયન. પછી અશાબ્દિક પ્રત્યાયન, નામ જ છે અશાબ્દિક એટલે શું? તો જેમાં શબ્દોનો નહીં પણ શેનો ઉપયોગ થાય છે, સંકેતોનો જ, ખાલી શબ્દનો હોય, ખાલી સંકેતો હોય આને કહેવાય અશાબ્દિક. ભાષાનો ઉપયોગ થતો નથી, ફક્ત સંકેતોનો જ ઉપયોગ થાય છે આને કહેવાય અશાબ્દિક. કેવા સંકેતો? તો ચહેરાનો હાવભાવ, શરીરની સ્થિતિ, હાથ, પગ, માથું, ધડનું હલનચલન, આ બધું અશાબ્દિક આવે. એવા હાવભાવ કરે કે સામેની વ્યક્તિને ખબર જ પડી જાય કે શું દર્શાવે છે, કે આપણામાં રસ દર્શાવે છે, આપણી વાતને માને છે, નથી માનતા, ચહેરાના હાવભાવ પરથી ખબર પડે છે. પછી શરીરની સ્થિતિ એવી હોય, અંગ મરોડ એવા કરો જેથી ખબર પડી જાય. ઘણી વખત જો ડાન્સના પ્રોગ્રામમાં આવતો હોય એમાં બળાવતો હોય એવી રીતે રજૂ કરે કે એક પણ શબ્દ બોલે નહીં છતાં આખી પરિસ્થિતિ, આખી સ્ટોરી એમાં રજૂ કરતા હોય, આ થોડી અશાબ્દિક પ્રત્યાયન છે. એમાં હાથ પગનું હલનચલન તમે એવું કરો, ધડનું હલનચલન આ પ્રોગ્રામમાં એવી રીતે રજૂ કરતા હોય ડાન્સની અંદર જેથી આપણને આખી સ્ટોરીની ખબર પડી જાય છે. પછી શાબ્દિક અને અશાબ્દિક બે પ્રત્યાયન ઘણી વખત સાથે રજૂ કરી શકાય અથવા તો અલગ અલગ પણ રજૂ કરી શકાય છે. બેને જ્યારે તમે શાબ્દે વાપરો છો અને ભેગા સંકેતો હાવભાવે કરો છો તો બેનું સમતોલન જળવાવું જોઈએ. દાખલા તરીકે આપણે ઘરે કોઈ હોય ને આપણે કે આવ્યા મજા આવી, ખબર જ પડી જાય કે જે શબ્દ છે અથવા તમે એવા બહુ સારું છે. શબ્દ બોલાય અને હાવભાવ જો જેવા તેવા હોય તો સામેની વ્યક્તિને ખબર જ પડી જાય કે સારું લગાડવા માટે જ આ શબ્દ બોલાવે છે. બીજું, ઘણી વખત ચહેરાના હાવભાવ એવા કરવામાં આવે, કરડા કે ભર્યા, તુચ્છ, સામેની વ્યક્તિને ખબર જ પડી જાય કે આને બોલવું. અને જો તમારા ચહેરા ઉપર પ્રસન્નતા હોય, હાસ્ય હોય, સામેની વ્યક્તિને ખબર જ પડી જાય કે આ વ્યક્તિ છે એને આપણાથી સંતોષ છે, આપણા એવા ગમે છે. એટલે આવા શરીરના હાવભાવો ઉપરથી પણ ઘણું બધું કહેવાય શકે છે. આ ઉપરાંત શરીરનું હલનચલન અને શાબ્દિક અને અશાબ્દિક ભેગા કરું છું ત્યારે સમતોલ જળવાવું જોઈએ. તમે બોલતા હોય હા હા, આ સમતોલન નથી. એવા હાવભાવ રજૂ કરો કે સામેની વ્યક્તિ છે એ તમે ખરેખર જે દર્શાવવા માંગો છો એ સમજી શકે. ચહેરા પર પણ કાંઈ વિશ્વિત હોય તો ખબર જ પડી જાય કે આ વિધાયક મનોરંજન છે. અને ચહેરા પર કાંઈ વિષાદ હોય, દુઃખ ભર્યું, કરુણા કે ભર્યું ચહેરો હોય, ખબર જ પડી જાય કે આ નિષેધક આવી ગુસ્સો જોઈએ છે. પછી કોઈ પણ શિક્ષક કે કોઈ પણ વ્યક્તિ વાત કરતી હોય તો તમે આંખોથી આમ બરાબર ધ્યાન દઈને સાંભળો છો, વ્યક્તિને ખબર પડી જાય કે તમે એની બાબતને રસથી સાંભળો છો. અને જો તમે બારે બાર જુઓ, આજુબાજુ જોવા માંડો, બીજાની સાથે આમ વાતચીત કરતા હોય એવું કરવા માંડો, સામે વ્યક્તિને ખબર જ પડી જાય કે જે બોલે છે એમાં તમને રસ નથી. અંગ્રેજીમાં એક બહુ સરસ કહેવત છે કે ક્રિયા છે એ શબ્દ કરતા બુલંદ બોલે છે. શબ્દોની અસર થાય એના કરતા તમારા હાવભાવની વિશેષ અસર થતી હોય છે. એટલે હાવભાવ દ્વારા ઘણું બધું કહી શકાય. બીજું,
તમારા ગમા અણગમા બધી જ ખબર પડી જાય છે. વિદ્યાર્થી મિત્રો આ ટૂંકો અને ટચ એવો ત્રણ માર્કનો ક્વેશ્ચન જે કહી શકાય શાબ્દિક પ્રત્યય અને બિન શાબ્દિક પ્રત્યય કે અશાબ્દિક પ્રત્યય અહીંયા પૂર્ણ થાય છે. આખો પ્રશ્ન પૂછાય તો ત્રણ માર્કમાં છે. ટૂંકો પ્રશ્ન પૂછી શકાય શાબ્દિક પ્રત્યય એટલે શું, અશાબ્દિક એટલે શું, એટલે આ રીતે તમારે ટૂંકા પ્રશ્ન લખવાના છે અને ત્રણ માર્કનો ક્વેશ્ચન પણ લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો પ્રત્યયના બીજા ટોપિક સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં ભણીશું. ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ.